ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ ચોખાના લોટનું ખીચું। તો એકદમ લારી ઉપર મળે તેવું જ ટેસ્ટી ખીચું આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું અને ખાવામાં બહુ જ ટેસ્ટી એવું લાગશે। અને આ ખીચું જ્યારે પણ હલકી ફૂલકી ભૂખ લાગી હોય ત્યારે તમે એકદમ ઝડપથી બનાવીને તૈયાર કરી શકો છો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। સૌથી પહેલા તો આપણે ગેસ ઉપર એક જાડા તળિયાવાળી કઢાઈ રાખીશું અને તેમાં 3 કપ પાણી ઉમેરીશું। અડધી ટીસ્પૂન અજમો ઉમેરીશું। 1 થી 1.5 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું। 2 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું। 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા ઉમેરીશું। તમે તેની જગ્યાએ પાપડ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હવે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને આપણે પાણીને 1 થી 2 મિનિટ માટે સારી રીતે ઉકળવા દઈશું એટલે બધી જ વસ્તુનો ફ્લેવર આપણા પાણીમાં એકદમ સરસ રીતે આવી જશે। તો લગભગ પાણીને ઉકળતા 1 થી 2 મિનિટ જેવું થઈ ગયું છે। હવે તેમાં 2 ટીસ્પૂન લીલા મરચાં અને આદુની પેસ્ટ ઉમેરીશું। તો આ રીતે આપણે લીલા મરચાં આદુની પેસ્ટ પાછળથી ઉમેરીશું એટલે આપણા મરચાંનો કલર એકદમ સરસ ગ્રીન જળવાઈ રહેશે। અને હવે તેને પણ આપણે 1 થી 2 મિનિટ માટે આ રીતે ઉકળવા દઈશું એટલે આપણા પાણીમાં તેની તીખાશ એકદમ સરસ રીતે આવી જશે। તો હવે લગભગ મરચાંને ઉકળતા પણ 1 થી 2 મિનિટ જેવું થઈ ગયું છે। હવે ઉપરથી આપણે થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને હવે તેમાં ચોખાનો લોટ ઉમેરીશું। તો આપણે 3 કપ પાણી લીધું હતું તો તેની સામે 1 કપ જેટલો ચોખાનો લોટ લઈશું। તો આ રીતે થોડો થોડો લોટ ઉમેરતા જઈશું અને વેલણની મદદથી બિલકુલ ગાંઠા ના પડે એ રીતે શરૂઆતમાં તેને મિક્સ કરીશું। આ રીતે શરૂઆતમાં થોડુંક વેલણથી મિક્સ થઈ જાય એટલે કોઈ પણ તાવેથા કે સ્પેચ્યુલાની મદદથી આપણે લોટને એકદમ સારી રીતે 1 થી 2 મિનિટ માટે આ જ રીતે મિક્સ કરતા જઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં લોટને લગભગ 2 મિનિટ માટે આ જ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે અને આપણા લોટમાં બિલકુલ પણ ગાંઠા નથી। તો હવે સ્લો ગેસની ફ્લેમ પર આપણે તેને ઢાંકીને 2 મિનિટ માટે કૂક કરીશું। તો લગભગ 2 મિનિટ જેવું થઈ જાય એટલે એકવાર આપણે ઢાંકણ આ રીતે હટાવીશું અને ખીચુને સારી રીતે મિક્સ કરી લઈશું। આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે ફરીથી તેને ઢાંકીને આપણે ફક્ત 1 મિનિટ માટે કૂક કરીશું અને 1 મિનિટ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ ઓફ કરીશું અને ઢાંકણ હટાવીને એકવાર ફરીથી ખીચુને સારી રીતે મિક્સ કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું આપણું ખીચું બનીને તૈયાર થઈ ગયું છે। તો હવે ગરમા ગરમ ખીચુને આપણે સર્વિંગ બાઉલમાં નીકાળીશું। તો તમે ક્યારે આ રીતે પરફેક્ટ માપ સાથે ચોખાના લોટનું ખીચું ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો। હલકી ફૂલકી ભૂખ લાગે ત્યારે તમે એકદમ ઝડપથી બનાવીને તૈયાર કરી શકો છો અને ઉપરથી આપણે સિંગ તેલ કે પછી તમે જે કોઈ તેલ ઘરમાં યુઝ કરતા હોય તે વાપરી શકો છો અને થોડોક અચાર મસાલો સ્પ્રિંકલ કરીશું। તેનાથી આપણું ખીચું ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે। તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો। રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। થેન્ક યુ ફોર વોચિંગ।